આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયોની અંદર મહિન્દ્રા યુવો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. તમારે બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, કાર, બાઇક કોઈ પણ વાહન અથવા પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ છે, તેના ઉપર ક્લિક કરી જૂના વાહન અને પશુના વિડીયો જોઈ શકશો. તો વિડીયો છેલ્લે સુધી જોજો. આપણી ચેનલ ઉપર એક દિવસની અંદર 8 થી 10 વિડીયો અપલોડ થાય છે જૂના વાહન પશુના. તેમાંથી તમારે જે વસ્તુ લેવી હોય તેના વિડીયો પણ દરરોજ આવતા જ હોય છે, પણ તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો જ તમારે જે વસ્તુ લેવી હોય તેના વિડીયો જોવા મળશે. તમને જ સીધો ફાયદો છે. સંદીપભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા યુવો 475 ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ મિત્રો નવું જ છે. 2018-19ના મોડલનું ટ્રેક્ટર છે, ન્યૂ મોડલ. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપનીનો કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. એકદમ સાચવેલું અને મિત્રો ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર છે. અને ટ્રેક્ટરની સાથે તમને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. બાકી ઓવરઓલ કન્ડિશન સારું છે. સીટ સારી છે. છત્રી જોવા નહીં મળે. ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચકાસી ત્યારબાદ પણ ટ્રેક્ટર લઈ શકશો. સંદીપભાઈને પહેલાં ફોન કરી લેજો. ટ્રેક્ટરની કિંમત 4,25,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવા મિત્રો, ખોટા ફોન કરી સંદીપભાઈને હેરાન કરવા નહીં. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર, દેવડી ગામે જોવા મળશે. વધારે માહિતી માટે વિડીયો નીચે સંદીપભાઈ નામ આપેલું છે. 70-484 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.